આજે તરંગ પ્રકાશ શાસ્ત્રમાં આપણે દાખલા લઈએ. દાખલા આ પ્રમાણે છે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે યંગના બે સ્લિટના પ્રયોગમાં સફેદ પ્રકાશનો ઉપયોગ કરવામાં આવે છે અને સ્લિટ S2 બરાબર સામે જ આવેલા પડદા બિંદુ આગળ અમુક તરંગ લંબાઈનો વિનાશક વ્યતિકરણ ઉત્પન્ન કરે છે, એટલે કે વ્યતિકરણની ભાગમાં તેઓ ગેરહાજર રહે છે. પ્રથમ અને દ્વિતીય ક્રમના વ્યતિકરણ માટે આ ગેરહાજર તરંગ લંબાઈઓ મેળવો. આપણે જાણીએ છીએ અહીંયા ડી સ્મોલ ડી લેસર લેસર કેપિટલ ડી આપેલું છે. આ સ્લિટ અને પડદા વચ્ચેનું અંતર છે અને આ સ્લિટ વચ્ચેનું અંતર સ્મોલ ડી છે. હવે અહીંયા R1 બરાબર અંડર વર્ગમૂળમાં ડી સ્ક્વેર કેપિટલ ડી સ્ક્વેર પ્લસ સ્મોલ ડી સ્ક્વેર રેસ્ટ 1/2 અને R2 બરાબર ડી હોય છે. એટલે આપણે પથ લંબાઈ દેટ ઇઝ R1 માઇનસ R2 બરાબર ડી સ્ક્વેર વત્તા સ્મોલ ડી નો વર્ગ નો રેસ્ટ 1/2 ઓછા ડી. હવે આમાંથી આપણે ડી કોમન લઈ લઈએ તો 1 વત્તા ડી નો વર્ગ છેદમાં કેપિટલ ડી નો વર્ગ રેસ ટુ 1/2 ઓછા ડી. હવે દ્વિપદ પ્રમેય ઉપયોગ કરતા એટલે બાયનોમિયલ થિયરમ યુઝ કરતા જે ઘાત છે ગુણાકારમાં આવી જશે એટલે ડી 1 વત્તા ડી નો વર્ગ છેદમાં 2 ડી નો વર્ગ ઓછા ડી. હવે ડી નો ગુણાકાર કરતા એટલે ડી વત્તા ડી નો વર્ગ સ્મોલ ડી નો છેદમાં 2 ડી ઓછા ડી. આ ડી થી ડી કેન્સલ થઈ જશે એટલે છેલ્લે ડી સ્ક્વેર ના છેદમાં 2 ડી મળશે. હવે આ R1 ઓછા R2 છે. હવે પથ લંબાઈ આપણે બીજું પણ જાણીએ વિનાશક વ્યતિકરણ છે એના માટે પથ લંબાઈ છે વિનાશક વ્યતિકરણ માટે પથ લંબાઈ બરાબર 2n-1λ/2. હવે આ પથ લંબાઈ આ પણ આપેલી છે એટલે આપણે ડાયરેક્ટ લખી શકાય છે કે 2n-1λ/2 બરાબર ડી સ્ક્વેર ના છેદમાં 2d. તો આપણે સોલ્વ કરતા અને લેમ્ડા નું સૂત્ર કરતા બનાવતા એટલે ડી સ્ક્વેર ના છેદમાં 2d અને આ બે છે અહીંયા ગુણાકાર થાય એટલે 2d ઇન્ટુ છેદમાં 2n-1 એટલે આ બે થી બે ઉડી ગયા એટલે લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ ડી સ્ક્વેર ના છેદમાં d² ના છેદમાં કેપિટલ d ઇન્ટુ 2n-1. હવે n બરાબર 1 લઈએ તો જે લેમ્ડા મળશે n બરાબર 1 મૂકીએ તો અહીંયા 2n-1 એટલે અહીંયા મળશે આપણે ઇઝ ઇક્વલ ટુ d² ના છેદમાં કેપિટલ d એન્ડ n બરાબર આ પ્રથમ ક્રમનું હશે વિનાશક અને આ n બરાબર 2 લેતા લેમ્ડા બરાબર અહીંયા 2 લેતા તો 2 ગુણ્યા 2 એટલે 4 ઓછા 1 એટલે 3 એટલે d² ના છેદમાં 3d. તો આ રીતે આ દાખલાને સોલ્વ કરી શકાય છે. પહેલા આપણે અહીંયા જે પથ લંબાઈ છે એના ઉપરથી એ સૂત્ર પરથી આપણે R1-R2 ની કિંમત મેળવીને પછી પથ લંબાઈ વિનાશક માટે આપણે આપેલી છે 2n-1λ/2 અને બંનેને સરખાવતા છેલ્લે લેમ્ડાને સૂત્ર કરતા બનાવતા અને પછી જે ઇક્વેશન મળશે એ ઇક્વેશનમાં n બરાબર 1 અને n બરાબર 2 મૂકતા પ્રથમ ક્રમ અને દ્વિતીય ક્રમનો વિનાશક વ્યતિકરણ આપણે પ્રાપ્ત થઈ જશે. થેન્ક યુ વેરી મચ.